हरिओम मित्रों, अपने पहुंचा छे आठमू, जेनु नाम छे माँ कह एक कहानी। तो सौ प्रथम अपने लेखक परिचय तरफ जाओ। तमारा पाना नंबर छे 50, पाठ्यपुस्तक तमारा पाना नंबर 50 ऊपर लेखकनो परिचय जोईए। राष्ट्रकवि मैथिली शरण गुप्त का जन्म सन 1886 में चिरगांव जिला झांसी उत्तर प्रदेश में हुआ था। बचपन से ही कविता में उनकी रुचि थी। आचार्य महावीर प्रसाद त्रिवेदी की प्रेरणा से ये खड़ी बोली और मुंडे उनकी कविता में निखार आया। उन्होंने अपनी कविताओं में भारतीय जीवन में समग्रता से समझने एवं प्रस्तुत करने का प्रयास किया। खड़ी बोली हिंदी के आरंभिक उन नायकों में से एक साकेत गुप्ता जी द्वारा लिखित महाकाव्य है। उसके अतिरिक्त यशोधरा, पंचवटी, भारत भारती तथा जयदत्त वध आदि उनकी महान मुख्य काव्य कृतियाँ हैं। उनकी मृत्यु सन 1964 में हुई। मारने वाले से बचाने वाला बड़ा होता है, यह उक्ति चरितार्थ हुई है। गौतम बुद्ध के जीवन से संवाद से लिखी इस कविता में गौतम बुद्ध के बचपन की एक घटना का उल्लेख है। उसमें उनका पुत्र राहुल माँ यशोधरा से राजकुमार सिद्धार्थ की यह कहानी को दोहराने का आग्रह करता है। इसे उक्ति परिभाषित हुई है धोरण 6 नी अंदर सामाजिक विज्ञान तमारो पाठ 8, जेनी अंदर धोरण 6 पाठ अपने सामाजिक विज्ञान नी अंदर गौतम बुद्ध अने महाविश्वाम शांति अने अहिंसानो संगम, शांति अने अहिंसानो संगम 7मो पाठ हतो। बराबर, आ पाठ नी अंदर अपने महाविश्वामी छे, गौतम बुद्ध छे, एना माता पिता ना नाम, एना पुत्र अने पुत्री ना नाम, पोते केटला वर्षनी उमरे आ घर छो एनो त्याग करी दे छे, महाभिनिष्क्रम पाठ याद करो, ई तरफ जाओ भूतकाळमां तो तमने बधुं याद आवशे। बराबर छे, एना पुत्रनुं नाम રાહુલ, એની પત્નીનું નામ યશોધરા। બરાબર છે, આ આપણે શીખ્યા હતા। તો અહીંયા આગળ રાહુલ એટલે કે માતા યશોધરા સાથે એના પિતાની કંઈક એવી જૂની વાર્તા છે એ કહેવાનું એને કહે છે। તો આપણે પાઠ્યપુસ્તકની અંદર પાના નંબર 50 ઉપર સૌ પ્રથમ તમને જે કહાની આપેલી છે એને આપણે સમજીએ। હા, એ પહેલાં આપણે થોડા અહીંયા આગળ મેં શબ્દો લખી દીધા છે, તો એ શબ્દો છે એ તમે પાઠ્યપુસ્તકની અંદર આપેલા છે, છતાં પણ આપણને અઘરા લાગે એ શબ્દો આપણા પાઠ્યપુસ્તકની અંદર નથી, તમે તમારા બુકની અંદર લખો અને આપણે તૈયાર કરીએ, કેમ કે આની અંદરથી પણ તમને શબ્દ સમૂહ છે પૂછાઈ શકે। તો સૌ પ્રથમ આપણે શબ્દાર્થ છે એને જોઈ લઈએ। ચેટી એટલે દાસી, રાજા મહારાજાના રાણીઓ હોય એની સાથે એક દાસી પણ હોય છે, એક અથવા તો એક કરતાં પણ વધારે દાસીઓ રાખેલી હોય છે। હઠી એટલે કે જીદી, માનધન શબ્દ આપેલો છે, માનધન, માનધનનો અર્થ એક પુત્ર, કુપન એટલે ઉદ્યાન પણ થાય અને બગીચા પણ થાય, ભ્રમણ એટલે ઘૂમણા, ભ્રમણ એટલે શું થાય, ઘૂમણા, તાત એટલે પિતા, સુરભિ એટલે સુગંધ। તાત શબ્દ કદાચ તમારે સંસ્કૃતની અંદર પણ આવતો હશે। મનમાની એટલે મનપસંદ, આપણને જે ગમે મનપસંદ, ખગ એટલે થાય પક્ષી, માની એને કહેવાય અભિમાની, માની એટલે અભિમાની, હિમબિંદુ ઓશ કી બુંદે, વર્ણ વર્ણકે એટલે અલગ અલગ ગ્રહ, વર્ણ વર્ણકે એટલે અલગ અલગ ગ્રહ, વિદ્વત એટલે બિંધા કુવા, જે શિકારી પક્ષીને વિંધે છે એની વાત, સર એટલે બાણ, જ્યારે આપણે ગુજરાતીની અંદર સ સસલાનું તમે સાતમામાં હતા ત્યારે તમારે આવા બે શબ્દો આવતા હોય એના બેના અર્થ પણ છે અલગ અલગ નીકળતા હોય છે। પક્ષ એટલે પંખીનું જે પાંખ હોય, પાંખ, હાની એટલે નુકસાન, હાનીનું હાની એટલે કે નુકસાન પણ લખી શકો, આખેટક એટલે થાય શિકાર, આખેટક એટલે શું થાય, શિકાર, ચોકના એટલે થાય ચકિત હોણા, આશ્ચર્યચકિત તો આવે ને
तो विस्मय पामी जो एवं आप गुजराती अंदर कही सकते स्वविषय एटा बात अपनी बातें अपनी एटा ने स्व एटा आहत एट घायल आहत एट शू घायल व्यापक भना चारों ओर फैल जाना चार बाजू की बातों फैलाय जाए निर्णय एट फैसला उबारना एट बचाव करना बचाव करे पक्षी भक्षक एट खाने वाला जो शिकार हो शिकारी हो शिकार जो करे पक्षी हो प्राणी होनु मांस भक्षण करते हो खाते हो बाणी एट बाणी निरपराध ए निर्दोष जेने गुनो करेलो नहीं निर्दोष दानी एट दान दे बाला जे जी रीतना अपना समाज की अंदर महान महादानी कर्ण एने ओळखता हसो विवाद एट बहस विवाद एट्ले बहस सदय एट दयाळु सदय एट दयाळु तमे धोरण छ नी अंदर हसो त्यारे पण तमारे दयाळु शीखाळ्यु एनी एक तमे वार्ता छे चित्र वार्ता तमारे पहली चित्र वार्ता तमे शीखी गया हसो तो चालो त्यारे हवे आपणे पाठ्यपुस्तक नी अंदर नजर करो तमारा पाठ्यपुस्तक नी अंदर सौ प्रथम आपेलू छे मां कह एक कहानी मां कह एक कहानी बेटा समझ लिया क्या तूने मुझको अपनी नानी राहुल छे एनी यशोधरा एनी माता छे एने एवं कहे छे के मां तू मने वार्ता कहे यशोधरा शू कहे छे के ते मने शू तारी नानी छे एवी समझी लीधी छे के शू आवो आगळ कहे छे त्यारबाद कहती है मुझसे यह चेटी चेटी नो शब्द थाय दासी तो आ दासी मने कहे छे के तू मारी नानी दीकरी छे तू मेरी नानी बेटी कह माँ कह लेटी ही लेटी शू कहे छे तू मारी नानी भले होय पण तेमनी तो दीकरी छे ने राजा था या रानी माँ कह एक कहानी शू कहे छे मने वार्ता तू संभळाव एक तो राजा अने एक हती राणी एक था राजा था एटले भूतकाळ था एटले हतो एक हतो राजा अने एक हती राणी तू हे हठी हठी एटले शू थाय जिद्दी तू हे हठी मानधन मेरे एटले पुत्र एनो सुन कुवन में बड़े सवेरे तात भ्रमण कर रहे थे तेरे जहां सुरभी मनमानी के छे के मारा दीकरा तू खूब हठीलो छे जिद्दी छे तो तू सांभळ एक दिवस वेली सवारे तारा पिताजी बगीचा नी अंदर फरी रह्या हता ए वातावरण नी अंदर मनगमती सुगंध छे ए फैलायेली हती मनमानी शब्द आवेलो मनमानी एटले मन पसंद त्यारबाद जहां सुरभी मनमानी हा मा यही कहानी हा त्या मनगमती सुगंध फैलायेली हती हा मां एज वार्ता संभळाव आवुं के छे कोण राहुल आपणे पहोंच्या छीए सामेना पेज ऊपर तमारा पाना नंबर 51 वर्ण वर्ण के फूल खिले थे झलमल कर हम बिंदु झिले थे हल्के झोंके हिले मिले थे लहराता था पानी बगीचा नी अंदर जात जातना ने भात फलना फूलों खीलिया था एमना ऊपर सरस मजाना झाकड़ना बिंदु जे ए खीली रहिया था सरस मजानी धीमी धीमी पवन ने लेरती थी आ फूलों से सरस मजाना झूली रहिया था अने तेना ऊपर पण आ पानी पानी लहराता था एटले पानी लहराई रह्यु हतु नीचे लहराता था पानी हा यहा यही कहानी शू कीधु के राहुल कहे छे के शू तेनी पर पाणी लहरातु हतु हा मां हा आज वार्ता सांभळवी छे आवुं बोले छे राहुल त्यार पछी नीचे तरफ जाओ गाते थे खब कल कल स्वर में सहसा हर हंस ऊपर से गिरा बिद्धत होकर खप सर से हुई पक्ष की हानि શું કહે છે મધુર પક્ષીઓ સરસ મજાના પોતાના સ્વરની અંદર ગાઈ રહ્યા હતા ત્યારે અચાનક જ ઉપરથી એક હંસ છે નીચે પડે છે તેની તે પક્ષી છે
એ બાણથી વિંધાયેલું હતું, તેની આ એની જે પાંખ છે ઘાયલ થઈ ગયેલી હતી. ત્યારબાદ હુઈ પક્ષ કી હાનિ, હાનિ એટલે નુકસાન. અહીંયા શબ્દ આપણને જો હાનિ એટલે શું થાય, નુકસાન. હુઈ પક્ષ કી હાનિ, હાનિ એટલે નુકસાન. નુકસાન થાય છે, એની પાંખ છે એ વિંધાયેલી હોય છે. તમને નીચે ચિત્રમાં આપેલું છે કે આવી દર્દભરી કહાની છે એની અહીંયા વાત કરે છે. ત્યારબાદ ચોક ઉન્હોને ઉસે ઉઠાયા, નૈયા જન્મસા ઉસને પાયા. જ્યારે એના પિતાજી આને ઉઠાવે છે હંસને, ત્યારે એનો સ્પર્શ કરે છે અને પક્ષી છે ને નવું જીવન પ્રાપ્ત થાય છે, એટલે કે મળે છે. ઇતને મેં ખાટી ટક આયા લક્ષિદ્ધ કા માની, એવામાં જ અભિમાન કરતો કરતો નિશાનજીનું બરાબર સંધાયું હતું એવો શિકારી ત્યાં આગળ આવે છે. લક્ષિદ્ધ કા માની, કોમલ કઠિન કહાની. શું કહે છે, શું આ નિશાન સાધનારો અભિમાની છે? આ કોમળ અને કઠોળ વાર્તા છે. આવું કહે છે રાહુલ. કોણ કહે છે? રાહુલ. માંગા ઉસને આહત પક્ષી. શું કીધું? માંગા ઉસને આહત. આ શબ્દ એટલે થાય ઘાયલ. ઈ ઘાયલ પક્ષી છે ને માંગે છે. તેરે તા કીતું છે પક્ષી, પણ તારા પિતાજીએ આ પક્ષીનું રક્ષણ કરેલું હતું. રક્ષી એટલે શું થાય, તો કે રક્ષણ કરેલું. તો ઉસને જો ભી ખગ પક્ષી હટ કરને કા હટ કરને કી ઠાની, એટલે શું કહે છે કે તારા પિતાજીએ આ પક્ષીનું રક્ષણ કર્યું હતું, ત્યારે જે પક્ષીનું માંસ ખાનારો શિકારી હતો એ પક્ષીને લેવા માટેની હટ છે કરી હતી. અને શબ્દ આપેલો છે ઠાની. ઠાની એટલે હટીલો. હટ કરને કી ઠાની અબ બઢ ચલી કહાની. શું કીધું એને, તો કે રાહુલ બોલે છે એને હટ કરી હવે તો બરાબરનો મામલો છે એ વધી ગયો. ત્યારબાદ હુઆ વિવાદ સદય હૃદય મેં, ઉભય આગ્રહી મેં આગ્રહી થે સ્વ વિષય મેં, ગઈ પાદ તબ ન્યાયાલય મેં સુની સભીને જાની. આવી રીતના સદય અને નિર્દય, સદય એટલે છે દયાળુ અને નિર્દય એટલે કેવા થશે, દયા વિનાના. આવા નિર્દોષ પક્ષી છે એની હત્યા કરનારો ગુનેગાર છે એ અને દયાળુ, આ બંને વચ્ચે વાદ વિવાદ છે થાય છે. બંને પોતપોતાની વાત ઉપર અડગ હોય છે, ત્યારે આ વાત છે એ ન્યાયાલયની અંદર પહોંચે છે. ત્યારબાદ સો આ વાર્તા છે, આ વાત છે ન્યાયાલયની અંદર સાંભળે છે અને બધા છે એને સમજે છે. ત્યારબાદ સુની સભીને જાણી, વ્યાપક હોય કહાની. શું કીધું, કે ત્યારે આ વાત છે બધે સમજ્યા છે અને ચારે બાજુ આ વાર્તા છે એ ફેલાઈ જાય છે. શું કીધું, ચારો ઓર ફેલ જાણા વ્યાપક હોના, એટલે ચારે બાજુ આ વાત છે શિકારીની ફેલાઈ જાય છે આખા રાજ્યની અંદર. આગળ નગરમાં આ જે વાત છે એ ફેલાય છે. રાહુલ તું નિર્ણય કર ઉસકા, ન્યાય પક્ષ લેતા હૈ કિસકા. રાહુલને કહે છે તું નિર્ણય કર, આ જે વિવાદ છે એનો તારે નિર્ણય કરવાનો છે કે તું શું કરીશ, કે કોની તરફ તું બચાવ કરે છે, ન્યાય છે તું કોનો આપીશ. એના પછી લેજો કહદ નિર્ભય જય હો જિસકા, સુન લુ તેરી બાણી તું આ નિર્ભય થઈ તું કહી દે કે કોનો આમાં વિજય થાય છે અને કોની આમાં હાર થાય છે, તો હું પણ તારી વાત છે સાંભળી લો. રાહુલ કહે છે, એટલે કહે છે માં મેરી ક્યાં બાણી. રાહુલ છે એ કહે છે મેં સુન રહા કહાની. રાહુલ એમ કહે છે કે હું શું કહું માં, હું તો ફક્ત વાર્તા જ સાંભળી રહ્યો છું. ત્યારબાદ કોઈ નિરપરાધ કો મારે તો કયો અન્ય ન ઉસે ઉભારે, રક્ષક પર ભક્ષક કો વારે ન્યાય દયા કા દાની. જો કોઈ નિર્દોષને મારી રહ્યું હોય તો બીજો શા માટે એને બચાવે નહીં, ન્યાય તો એ જ છે કે જેમાં દયા હોય અને મારનાર ન હોય.
बचावना पक्ष लिए। राहुल शू कह चलो नीचे की बे लाइन आपेली है त्या नजर करो तो न्याय दया का दानी। राहुल कहे शू दया न्याय आपे छे प्रश्न करे छे। यशोधरा बोले छे के तूने सुनी कहानी खरेखर आ वार्ता छे कि तू समझियो छे। हवे आ वार्ता तमने पंक्ति रूपे आपेली छे एटले के तमने काव्य रूपे आ वार्ता छे तमने आपेली छे तमारा पाठ्यपुस्तक नी अंदर पाना नंबर 54। पाठ्यपुस्तक नी अंदर पाना नंबर 54 काढो जेनी अंदर आपणे स्वाध्याय करीए अने अभ्यास करीए એ પહેલા આપણે ભાષા સંસ્થા વિશે થોડું જાણી લઈએ તો ચાલો પાઠ્યપુસ્તક પાના નંબર 54 ભાષા સજ્જતા। चलो ध्यान आपो क्रिया का काल जे क्रिया थई छे कया कालनी छे एने आपणे जोवानुं छे। इन वाक्यों को पढ़िए तथा क्रियापदों पर ध्यान दीजिए। तमारे आ वाक्य छे क्या कालनुं छे अने क्या कालमां तमारे फेरवानुं छे तमने वाक्य आपेला होय तो तमारे भूतकाळ छे ભવિષ્યકાળ છે વર્તમાનકાળ છે એની અંદર તમારે ફેરવવાનું રહે। જો તમે ગુજરાતીમાં ધોરણ 7 ની અંદર ગુજરાતીની અંદર ધોરણ 7 ની અંદર તમને આ વસ્તુ આવડે છે તો ધોરણ 8 ની અંદર તો તમારા માટે આ વસ્તુ શક્ય એવી છે કે જે શક્ય નથી કે ટૂંકમાં તમને આવડી જાય બરાબર છે ને મારી વાત। ચાલો આપણે જોઈએ સૌ પ્રથમ इन वाक्यों को पढ़िए तथा क्रियापदों पर ध्यान दीजिए। नंबर एक मेरा प्रताप ही ऐसा है तू मेरी बुद्धि को कुंद बताकर मेरा अपमान कर रहा है। तुम्हारा बाहर आना खतरे से खाली नहीं फिर भी तुम बाहर आए गए। नंबर चार वह खान के भीतर रहता था उनकी एक चपत से उसकी सारी शान चपत हो जाएंगी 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 भविष्य पर जैसे ने जे घटना थई गई छे एने आपणे भूतकाळ जे घटना अत्यारे हालनी अंदर घटना चालू छे एने आपणे वर्तमान कहे कहीए छीए अने जे घटना जे क्रिया थवानी बाकी छे एने आपणे भविष्यकाळ कहीए छीए। वह रात में पढ़ाई करेंगा हजी भणवानुं बाकी छे एटले करेंगा एटले भविष्यकाळ। जो हवे तमने आपेला छे पहले दूसरे वाक्य में एक क्रियापद है तथा कर रहा है। जो पहला वाक्य नी अंदर है बीजा नी अंदर कर रहा है उससे स्पष्ट हो रहा है कि ए वर्तमान काल के वाक्य है। आ बे वाक्य नी अंदर तो तमने तरत खबर पड़ी जाए કે બે વાક્ય વર્તમાન કાળના છે। તીસરે ચોથે વાક્ય મેં ચોથે વાક્ય મેં આ ગયે રહેતા થા ક્રિયાપદ દ્વારા ક્રિયા કે હો ચૂકને કા સંકેત મિલતા હૈ એટલે કે ક્રિયા જે બની ગઈ છે એ જે ઘટના છે એ થઈ ચૂકી છે એટલે ક્રિયા કા યહ કાળ ભૂતકાળ કહેલાતા હૈ। આ ક્રિયાનો કાળ એને આપણે ભૂતકાળ કહીએ છીએ। पांचवे चौथा छठे वाक्य में क्रियापद हो जाएंगी तुम्हारे आया भी ना पेंसिल से लिखी ना पर आया था आया हो जाएंगी करेगा बराबर से आया गल है आया कर रहा है और आ गए आ नीचे तुम्हें लाइन कर ना हो तो पर तुमने ख्याल आ भी जाए के हो जाएंगी करेगा बताने की यह क्रिया निकट भविष्य में होने वाली है घटना थई नहीं। वह न तो भूतकाल में पूरी हुई है न तो वर्तमान में हो रही है। क्रिया के इस काल को भविष्य काल कहते हैं। क्रिया आज काल एट्ले कि भविष्य काल कहवाय छे। इस तरह क्रिया के तीन काल होते हैं। तमने एक बे वाक्य प्रश्न जवाब में पूछा है
की क्रिया के तीन काल कौन कौन से है क्या? तो तुम्हारे नंबर एक लखाणो भूतकाल, बे नंबर वर्तमान, त्रण नंबर भविष्यकाल। याद रखे क्रियापद के अंत में अंश को देखकर, जो अहीं तुम्हारे जुआन हे पछी हे माथे अनुस्वार छे हो अने हु, आ वर्तमान काल दर्शावे छे। वर्तमान काल जेरे आ हे ई था थे ती भूतकाल दर्शावे, गा गे गी को ए भविष्यकाल बतावे छे। હવે એ આપણે કહેવાનું છે તમારા પાના નંબર 55 ઉપર, પાઠ્યપુસ્તક પાના નંબર 55 ઉપર તમને જે વાક્યો આપેલા છે, આ વાક્યની અંદર તમે સૌપ્રથમ નજર કરો। પહેલું વાક્ય, રજત ગા રહી, રજત ગા નહીં રહા થા, ગા નહીં રહા થા કવિતા બના રહા હતા, એ ગાતો નથી પણ કવિતા છે બનાવી રહ્યો હતો। ત્યારબાદ નંબર તમારો છે બીજો, હા ભૈયા અબ મેં તેરી બાત માનુંગા, શું કીધું? માનુંગા, એટલે શું થશે કે મેં તારી વાત હવે માની લીધી છે, માની લીધી ને, માનુંગા માની લીધી ને, ખોટું તો શું થશે, હજી તો માનવાની બાકી છે, માનેલી છે નહીં, એટલે શું આવશે? ભવિષ્યકાળ। ત્યારબાદ તમને ત્રીજા વાક્યની અંદર એવું કીધેલું છે, મેં મૌન રહકર તુમ્હારી સેવા કરના ચાહતા હું, તો શું આવશે? વર્તમાનકાળ। ત્યારબાદ તમને કીધેલું છે, તુમ્હે દેખકર મેરા હૃદય શીતલ હોતા હે, હોતા હે એટલે ઘટના થઈ રહી છે, એટલે શું આવશે? વર્તમાનકાળ। તો તમે જો પહેલું વાક્ય છે આપણું, એની અંદર શું આવ્યું? તો કે ભૂતકાળની અંદર આપણે જો એક વાક્યમાં રહા હતા, રજત ગા નહીં રહા હતા, બના રહા હતા, એટલે શું આવશે? ભૂતકાળ। ત્યારબાદ તમને આપેલું છે, હા ભૈયા અબ મેં તેરી બાત માનુંગા, એટલે ભવિષ્યકાળ। અને ત્યારબાદ તમને આપેલું છે, મેં મૌન રહકર તુમ્હારી સેવા કરના ચાહતા હું, એટલે કે વર્તમાન। અને નંબર 4, તુમ્હે દેખકર મેરા હૃદય શીતલ હોતા હે, કયું થશે? વર્તમાનકાળ। તો હું અહીંયા તમને લખી દઉં છું તમારો પ્રશ્ન નંબર છે એ, પ્રશ્ન નંબર 2 પાસા 17ની અંદર પહેલું વાક્ય છે ભૂતકાળ, હા પણ હું તમને જે નીચે લાઈન તમારે કરવાની છે એ શબ્દની નીચે તમે લાઈન કરો, એ શબ્દ હું તમને અહીં લખી દઉં છું, જો રહા હા, બીજો શબ્દ બના રહા તા, આ શું થશે? ભૂતકાળ। ત્યારબાદ બીજું વાક્ય, બાત માનુંગા, એટલે શું આવશે? માનુંગા શું આવશે? ભવિષ્યકાળ। નંબર 3, તમને છે આપેલું છે ચાહતા હું, એટલે શું આવશે? વર્તમાનકાળ। અને નંબર 4, હોતા હે, એની અંદર પણ વર્તમાન જ આવશે, વર્તમાનકાળ। હવે તમને પાછળ પાના નંબર 56 ઉપર તમને લઈ જાઓ, પાના નંબર 56 ઉપર નિમ્નલિખિત વાક્યો કો પઢકર સમજે, એટલે પહેલાં તમારે ભણવાનું અને પછી તમારે સમજવાનું। હવે આની અંદર
આપણે પહેલું વાક્ય મેને કિતાબ ખરીદી, મેને કિતાબ ખરીદી. તો આ વાક્યની અંદર તમે શું કરશો? તમે મને હોમવર્કની અંદર લખીને આપશો. આપણે નંબર બે ઉપર જાઓ. મેં કિતાબ ખરીદુંગા, મેં કિતાબ ખરીદ રહા હું. આ ત્રણે ત્રણ વાક્ય જેવા બીજું એક વાક્ય કે જેની અંદર તમારે ભવિષ્યકાળ, ભૂતકાળ અને વર્તમાનકાળ જેવી રીતના આપણને ઉદાહરણ પ્રમાણે, જેવી રીતના અહીંયા આપણને ઉદાહરણ આપેલા છે એ ઉદાહરણ પ્રમાણે આપણે બીજું એવું એક વાક્ય લઈ અને એ એક જ વાક્યને ભૂતકાળ, ભવિષ્યકાળ, વર્તમાનકાળ આની અંદર તમારે ફેરવવાનું રહેશે, એક જ વાક્યને. બરાબર. ત્યારબાદ આપણને પ્રશ્ન નંબર એના પછીનો ત્રીજો આપેલો છે. મેં અમદાવાદ જા રહા હું, પોતે જઈ રહ્યો છે એટલે કે ભવિષ્યકાળ ના થાય ને, ભૂતકાળ સોરી વર્તમાનકાળ છે, આપણે એને ફેરવવાનું છે ભવિષ્યકાળની અંદર. તો વાક્ય તમે લખો, મેં અમદાવાદ જાઉંગા, મેં અમદાવાદ જાઉંગા. ત્યારબાદ મેહુલ મુંબઈ ગયા હતા, વાક્ય ભૂતકાળમાં છે તો આપણે લખવાનું વર્તમાનકાળની અંદર મેહુલ મુંબઈ જા રહા હે, મેહુલ મુંબઈ જા રહા હે. નંબર ત્રણમાં જાઓ. ગીતા આઈસ્ક્રીમ ખાયેંગી, ખાયેંગી ભવિષ્યકાળ છે, આપણને કીધું છે ભૂતકાળ, તો આપણે બોલવાનું અને લખવાનું ગીતાને આઈસ્ક્રીમ ખાય. ચલો હું તમને લખાવું છું પેલું. મેં અમદાવાદ જાઉંગા. હવે બીજો, મેહુલ મુંબઈ ગયા હતા, તો લખવાનું મેહુલ મુંબઈ જા રહા હે. લખો મેહુલ મુંબઈ જા રહા હે. ત્રીજું વાક્ય, ગીતા આઈસ્ક્રીમ ખાયેંગી, ગીતાને આઈસ્ક્રીમ ખાઈ, ગીતાને આઈસ્ક્રીમ ખાઈ. આવી રીતના તમને વાક્યમાં પરિવર્તન કરવાનું કે તમે કાળને વર્તમાનકાળ છે, ભૂતકાળ છે, તમને કૌંસની અંદર આપેલું છે, કૌંસની અંદર આપેલું છે, એ જ રીતે તમને કૌંસ આપેલો હોય પેપરની અંદર અને તમને કહે એ રીતે તમારે વાક્ય છે ફેરવાનું હોય, તમને વાક્ય ઓળખવાનું કહે તો માત્ર તમારે લખવાનું ભૂતકાળ, વર્તમાનકાળ, ભવિષ્યકાળ, જે કાળની અંદર વાક્ય હોય એ કાળની અંદર તમારે સામે લખવાનો જવાબ, અને વાક્ય ફેરવાનું હશે ત્યારે એક વાક્યનું એક માર્ક હશે અને જ્યારે સામે વાક્યને ઓળખવાનું હશે, જ્યારે વાક્યને ઓળખવાનું હશે ત્યારે અડધો જ માર્ક હશે. આ તમારે ખાસ જોશો તો પણ તમને ખ્યાલ આવી જશે, પણ એની પહેલાં હું તમને કહીશ કે સૂચનાનું પૂરેપૂરું ધ્યાન આપજો, કે સૂચના બરાબર વાંચજો અને એને અનુસરજો. ચલો હવે આપણે તમારા પાઠ્યપુસ્તકની અંદર પાના નંબર 53 ઉપર અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો, પાઠ્યપુસ્તક પાના નંબર 53 ઉપર અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો આપણે આગળના તાસમાં કરીશું.